તો સમાચાર ખેડાથી અત્યારે મળી રહ્યા છે. સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નડિયાદના સિલોડ ગામે મોકમપુરા પાટિયાથી રેસ્ક્યુ કરાયું. મહિલાને દુખાવો થતા ઘરે જ બાળકને જન્મ આપ્યો હતો. સારવારની જરૂર હોવાથી રેસ્ક્યુ કરવાની ફરજ પડી છે. 108 સાથે એનડીઆરએફ અને પોલીસની ટીમે આ રેસ્ક્યુ કર્યું છે. નવજાત બાળક અને માતાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે હોસ્પિટલ. અત્યારે જે રીતે વરસાદી માહોલ છે એમાં ખાસ કરીને ખેડાથી આ સમાચાર છે કે જ્યાં અત્યારે સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. પણ સંવાદદાતા ધર્મેન્દ્ર કપાસી વધુ જાણકારી આપી રહ્યા છે. ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, અત્યારે વડોદરાથી જે આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં માતા અને બાળક બંનેનું ખેડાથી જે દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં માતા અને બાળકનું બંનેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને દ્રશ્યો પણ જોઈ શકાય છે કે કેવી રીતે એનડીઆરએફની ટીમ પાણીના પ્રવાહમાંથી જઈને તેમને હોસ્પિટલ સુધી પહોંચાડી રહ્યા છે. ધર્મેન્દ્ર, તો ફરી એકવાર અમારા સંવાદદાતા સાથે જોડાવાનો પ્રયત્ન કરીશું. પરંતુ અત્યારે આ દ્રશ્યો જુઓ, ખેડાથી આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સગર્ભા મહિલાનું રેસ્ક્યુ કરાયું છે. સિલોડ ગામે મોકમપુરા પાટિયાથી આ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મહિલાને દુખાવો થતા ઘરે જ બાળકને જન્મ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ હોસ્પિટલ લઈ જવા માટે અત્યારે એનડીઆરએફની ટીમ છે એ આવી રીતે રેસ્ક્યુ કરીને હોસ્પિટલ પહોંચી.